આદરણીય મુરબ્બીઓ અને મિત્રો, આમ તો આટલું જ સંબોધન કરવું હતું, પણ બહુ લાગણી ભીની સાંજ છે આ, એટલે કહેવાનું મન થાય છે કે કેટલા બધા મિત્રો ઉપસ્થિત છે. આદરણીય વિષ્ણુભાઈ તો છે જ, માધવ રામાનુજ છે, વિજય પંડ્યા, અરવિંદભાઈ છે, ભગવાનદાસ છે, સતીશ વ્યાસ, લતાબેન, નીરવ પટેલ, ઘણા બધા મિત્રો છે. અને આ પૂર્વે આ જગ્યાએથી મને સાંભળ્યો હોય એવા બીજા મિત્રો પણ આ સભામાં બેઠા છે. આપ સૌને વંદન. મણિલાલ સાથેનો મારો કોઈ આમ તો પરિચય નહીં, પ્રત્યક્ષ પરિચય તો બિલકુલ નહીં. મણિલાલ દેસાઈનું અવસાન થયું ત્યારે હું પ્રી આર્ટ્સમાં ભણતો હતો લુણાવાડા કોલેજમાં, અને એ 1968 વર્ષ હતું. એ વખતે વિજય પંડ્યા લુણાવાડા કોલેજમાં હતા. વિજયભાઈને ખ્યાલ નહીં, પણ એક ઘટના ત્યાં બનેલી કે કોલેજનો વાર્ષિક અંક બહાર પડ્યો ત્યારે એમાં એક રચના પ્રગટ થયેલી, કોઈ વિદ્યાર્થી ક્યાંકથી લઈ આવ્યો હશે, હળવે રહીને હાક મારો. એ રચના એ વિદ્યાર્થીએ એના નામે કરેલી હતી, અને હું થોડોક 9મા ધોરણથી કવિતા લખતો એટલે મને એમ થયું કે આટલી સારી સરસ રચના લખનાર આ છોકરો હોય નહીં. પણ એ વખતે રાવજી અને મણિલાલ, મારે એક પણ કહેવું છે કે મણિલાલનું અવસાન થયું અને ચીનુ મોદીએ જ્યારે રાવજીને ખબર આપ્યા કે મણિલાલનું અવસાન થયું, ત્યારે રાવજીએ તરત કહ્યું કે અરે યાર, મરવાનું તો મારે હતું. અરે યાર, મરવાનું તો મારે હતું. અને વર્ષ પછી રાવજીનું અવસાન થયું. એમ 2 વર્ષ પછી રાવજીનું અવસાન થયું. એ વખતે મણિલાલનો કાવ્ય સંગ્રહ જયંત પારેખના સંપાદનમાં કવિલોકે પ્રગટ કર્યો, રાનેરી. એ રાનેરી શીર્ષક જે કવિતા પરથી આપવામાં આવ્યું, કાવ્યરત્ના પરથી, એ રચના પણ બહુ અદ્ભુત રચના છે. મણિલાલની થોડીક રચનાઓમાં બહુ ઝીણું નકશીકામ છે. પેલી હળવે રહીને હાક મારો, એ કવિતા સાથે પણ બીજી કેટલીક વસ્તુઓ જોડાયેલી છે, એ પછી કહું. એના પહેલાં મણિલાલ સાથેનો, એની રચના સાથેનો મારો એક બીજો અનુભવ પછીનો. પછી તો હું મોડાસા કોલેજમાં ભણવા ગયો અને આવી જ એક ઘટના, હું FY માં હતો અને બની, રાવજીનું અવસાન થયું. તે એ વખતે પણ રાવજીની મને કોઈ જ ખબર નહોતી, પણ 1973 ઓગસ્ટની 7મી તારીખે હું લાઇબ્રેરીમાં ગયો અને અશ્રુઘર નામની એક નવલકથા મારા હાથમાં આવી અને મેં પાના ખોલ્યા તો નામ તો રાવજીનું મેં પહેલી જ વખત સાંભળેલું, જોયું, વાંચ્યું, કોઈએ વાત પણ નહીં કરેલી. હું એક નાના ગામડેથી મોડાસા ભણવા ગયેલો. પહેલાં પાના પર લખેલું હતું, ગયા ભવના ખીલા કળે છે છાતીમાં, અને આગળ એક પંક્તિ હતી, અમે અજાણ્યા ક્યાં લગ રહેશું કહો તમારા ઘરમાં. એ પંક્તિઓ વાંચીને જ હું એ અશ્રુઘર લઈ ગયો, અને વાંચીને પછી બરાબર હું 11મી ઓગસ્ટે એ પુસ્તક જમા કરાવવા માટે લાઇબ્રેરીમાં ગયો, વર્ગો શરૂ થાય એના પહેલાં પુસ્તક જમા કરાવીને બહાર નીકળ્યો અને ગોળી ઉપર સંદેશ હતું તે મેં વાંચ્યું, અને એમાં લાભશંકર ઠાકરનો લેખ હતો રાવજીના અવસાન વિશેનો, અને એમાં કાવ્ય હતું ઓમ સાંજનું આકાશ અને હું. એની છેલ્લી પંક્તિઓ કંઈક આવી હતી કે હે ઓમ, તે જો આ જગતની રચના ન કરી હોત તો તારું શું થાત, એમ માણસની રચના ન કરી, ઝાંખું મને યાદ છે. પછી તો એ રચના આવી અંગતમાં. રાવજીના કિસ્સામાં પણ એમના 68મા અવસાન થયું 10મી ઓગસ્ટે, એના પછી 2-1 વર્ષે રઘુવીર ચૌધરીએ અંગતનું પ્રકાશન કર્યું. આ બંને કવિઓના નામ એક સાથે લેવાય, રાવજી અને મણિલાલ, જોડિયા કવિઓ હોય એ રીતે બંનેના નામ લેવાતા રહ્યા, અને બંનેમાં સામ્ય પણ છે અને ભેદ પણ છે. બંને ગામડે ગામથી આવ્યા. એક કૃષિ કવિ છે, બીજાને
ખેતર સીમ વગડાનો બરાબર નાતો છે એને. એ સિવાય આપ જેવી રચનાઓ તડકાવાળી ડાંગરના ખેતરમાં તડકો થઈને જે એની રચના છે આપણે જોઈશું એ રચના, તો આ રચનાઓ હોય નહીં એમ. 1973ની બીજી એક ઘટના છે જેમાં મને પહેલી વખતે, મેં થોડીક રચનાઓ વાંચેલી પણ હું દાહોદ કોલેજમાં ઇન્ટરવ્યૂ આપવા ગયેલો, મે મહિનો તપતો હતો બરાબર, જૂનનું પહેલું વીક હશે કદાચ. ભૂપેશ અધ્વર્યું બાજુમાં બેઠેલા, અમે બે એકબીજાને ઓળખીએ નહીં, ચંદ્રકાંત ટોપીવાળા ઇન્ટરવ્યૂ લેતા હતા અમારો બંનેનો, ઘણા બધા આવેલા બીજા. મને બોલાવ્યો ઇન્ટરવ્યૂમાં ને મને પૂછ્યું એમ, એટલે રાવજી વાંચ્યા છે? મેં કહ્યું હા. એટલે એમણે રાવજી વિશે પૂછ્યું, એટલે મેં એમને કહ્યું કે રાવજી કૃષિ કવિ છે અને એક બપોરેની વાત કરી. પછી એમણે મણિલાલ દેસાઈ વિશે પૂછ્યું, અને મણિલાલ દેસાઈ અંધારાના કવિ છે એ વાંચેલું, ને એ સંદર્ભ મેં એમને કહ્યું કે મણિલાલ દેસાઈ અંધકારના કવિ છે એમ. એમણે અંધારા વિશે લાંબી રચના કરી, અને અત્યારે આપ સૌ જાણો છો વિદ્વજ્જનો, એમાં કેટલી બધી રચનાઓ એવી છે મણિલાલમાં કે અંધકારનું અનેક જગ્યાએ જુદું જુદું રૂપ આલેખાયેલું છે. સાહેબ, રાત એવા શીર્ષકથી જ 7-8 રચનાઓ છે. રાતનું આલેખન કરતી રાવજી મણિલાલમાં 15 રચનાઓ છે, સવારનું આલેખન કરતી 7-8 રચનાઓ છે, તડકાનું આલેખન છે, ઘુવડની વાત કરતી, સીમ વગડો ખેતરનું આલેખન કરતી રચનાઓ પણ છે. એટલે આપણને એમ કહેવાનું મન થાય કે રાવજીની જેમ મણિલાલ દેસાઈમાં પણ ગ્રામ જીવનની કવિતા છે, ગ્રામ ચેતનાની કવિતા છે. મારો ઇન્ટરવ્યૂ થયો, પછી ભૂપેશનો પણ ઇન્ટરવ્યૂ થયો. અમને બંનેને બેસવાનું કહેલું, એટલે બધા જતા રહ્યા. પછી અમે બંને બેઠા, અને પછી મેં પૂછ્યું કે તમે ક્યાંથી આવો, કોણ છો? અને એ રીતે ભૂપેશ સાથે એક બાર પાટલી મૂકેલી, ત્યાં અમારો પરિચય થયો. 5-1 વાગે ચંદ્રકાંત ટોપીવાળા એ બહાર આવીને અમને કહ્યું કે તમે જઈ શકો છો, તમને જણાવીશું. પછી અમને એમણે જણાવ્યું નહીં. એટલે રાવજી અને મણિલાલની કવિતાના સચોટ ઉત્તરો આપ્યા છતાં અમને જણાવ્યું નહીં. એટલે ત્યારથી હું મણિલાલને મારા નામેરી કવિ છે, અને 2-3 વખતે કાર્યક્રમમાં કાર્ડમાં મારું નામ મણિલાલ દેસાઈ છપાયેલું અને હું ગયેલો, કેમ કે મારે જ બોલવાનું હતું, મણિલાલ તો હતા નહીં. પણ એ બધામાંથી બહાર આવીને વાત કરું, સરસ ગીતની રજૂઆત થઈ. કોઈ ગીત તમને લોકગીત લાગે એટલી હદે લોકપ્રિય બની જાય. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના તમે કોઈને પૂછો તો લોકગીત કે એટલી હદે લોકપ્રિય છે એમ. રાવજીનું મારી આંખે કંકુના સૂરજ પણ એને જોડે તરત એ કહે છે એમ. તો કેટલીક રચનાઓ દરેક કવિને, હું ઓછામાં ઓછું એવું કહું છું કે એ કવિ તે ઉત્તમ કવિ છે કે જેનું એક કાવ્ય ગુજરાતને મોઢે છે એમ. બાકી બધા તો બરાબર છે, અને અછાંદસ પણ મોઢે હોય છે એમ. અહીં મિત્રો છે, એમની રચનાઓના પણ હું નામ લઈ શકું નીરવ સમેત, કેટલા બધા લોકો એને જાણતા હોય છે. તો મણિલાલની એ રચના ઉપરાંત એમણે સરકી જાય પલવાળી જે રચના છે, એ રચના પણ એટલી જ જાણીતી રચના છે. પણ જે માણસ આ પ્રકારની રચના કરે એ માણસની રેન્જ, એટલે એનો તમે વિસ્તાર જુઓ કે કેટલું બધું વૈવિધ્ય છે એમાં. એમની એક કવિતા છે કે તમે જે ભગવાનની પૂજા કરો છો, તમે જે ભગવાનની પૂજા કરો છો, એ ભગવાન તો કાલે રાતે મંદિરની ભીંતમાં પડેલી તડમાંથી ક્યારનોય ભાગી છૂટ્યો છે. પાછલી વાડમાં ભેરવાઈ રહેલું એનું પિતાંબર હજીએ ફરફરે છે. આ એક કવિતા, હા, ઈશ્વરનો નકાર. એ મોડર્નિઝમનો સમય હતો, કવિઓને વિદ્રોહ કરવાનું ગમે, કવિઓ રોમેન્ટિક હોય, કવિઓ પોતાના સમયથી થોડા આગળ ચાલે, આસપાસ જે ચાલતું હોય એ બધું પણ પોતાની કવિતામાં લાવીને થોડો નખરાખોર અવાજ
એમ એ પણ કરવાનું કવિને ગમે એમ, રાવજીમાં ને મણિલાલમાં એ છે એમ, બીજા કવિઓમાં પણ હું એવી પણ છૂટ લઉં અને હું માનું છું એટલે કહું છું કે હજુ લાભશંકર અને સીતાંશુ ચિનુભાઈ અને બીજા કવિઓ રમેશ પારેખ અને અનિલના ગીતો માધવ રામાનુજની ગીત કવિતાને આવવાની વાર હતી એના પહેલાં, અલબત્ત એના પહેલાં પ્રિયકાંત અને હરીન્દ્ર દવે અને સુરેશ દલાલે આ પ્રકારની કૃષ્ણ કવિતા લખી છે અને મણિલાલ લખે છે એ રચના. પણ આ મેં કહ્યું કે એ મોડર્નિઝમનો સમય હતો, આધુનિકતાનો ગાળો. 1960ના વર્ષોમાં એમણે માંડ લખવાનું શરૂ કર્યું અને 66માં તો એ ગયા, રાવજી 68માં ગયા. તો આ બંનેની કવિતા વિશે એમ મારે કહેવું છે કે એણે બીજાનો પ્રભાવ ઝીલ્યો હશે એટલો જ એમણે બીજાની કવિતા ઉપર પ્રભાવ પાડ્યો છે, સમકાલીનોની કવિતા ઉપર પ્રભાવ પાડ્યો છે. મણિલાલના ગીતોમાંથી તો હું બતાવી શકું કે મણિલાલના આ ગીત ઉપરથી પછી જુઓ આ ગીત રચાયું છે આપણે ત્યાં એમ, જેમાં હું એક માધવભાઈએ વાંચ્યું અહીં આપણી સામે. પ્રભાવ લઈને કવિએ પોતાનું રૂપાંતર કરીને આખી વાતને મૂકવાની હોય છે. આમે કવિતા લખવી બહુ અઘરી એટલા માટે છે મિત્રો કે એના આપણા પહેલાં તો એ કવિ લખતો કવિ હોય એના પહેલાં તો બીજા બધાએ લખી દીધું છે, સાંજ વિશે, સવાર વિશે, રાત વિશે, અંધકાર વિશે બધાએ લખી દીધું છે. એટલે એણે પોતાનું સંવેદન, પોતાનો પ્રત્યાઘાત શું છે આ સૃષ્ટિ પ્રત્યે, પાન ખરે છે તો એને શું થાય છે એમ, કૂંપળ ફૂટે છે તો એને શું થાય છે, ચાસમાં અંકુર ફૂટે છે ત્યારે એને કેવી પીડા થાય છે એમ, એ વાત એણે કરવાની હોય છે. એની સાંજ એની પોતાની છે, ભલે ને હજારો સાંજ વિશે લખાયું હોય પણ એ પોતાની સાંજ લઈને આવે છે, એ નવી તાજી તરોતાજી સાંજ લઈને આવે છે, માટે આપણને એ કવિ ગમે છે. મણિલાલ અને રાવજી એવી કેટલીક કવિતા, બધી જ નહીં પણ એવી કેટલીક કવિતા લઈને આવ્યા જે એમણે પોતે કરવાની હતી તે કવિતા એમ. અને એમ પણ કહેવાની છૂટ લઈએ કે આ અછાંદસ કાવ્યો થોડાક, રાવજીમાં તો એટલાય નથી અછાંદસ, ક્યાંક ને ક્યાંક માત્રા મેળો છે, લયની ચાલ છે, બહુ જુદી જ રચનાઓ છે. મણિલાલમાં પણ થોડીક અછાંદસ છે એમ. અને એ અછાંદસ એમ કહી શકાય કે પેલો મોડર્નિઝમનો એક જે ચારે બાજુ આભા હતી કે એનો પ્રભાવ હતો એમાંથી કદાચ એ રચનાઓ આવી છે એમ. એમણે એક બીજી રચનામાં પણ એમ કહ્યું ને કે એ આપણે ઘડીક એમ થાય કે હું આ રચના લખનાર માણસની પાસે આ રચના પણ હોય એમ. પેલી રચના છે ને કે તમે સત્યનારાયણની કથા છે એમ એમ કહેવાના બહાને, આખી રચના અંદર છે પણ હું એમ જ કહું છું એનો થોડો અન્વય કરીને, કે સત્યનારાયણની કથા કહેવાની છે એના બહાને તમે તમારા બોસ પાસેથી રજા લઈને ફોકલેન્ડ રોડની રંડી સાથે સૂતા હશો ત્યારે સ્વર્ગમાં બાબર દેવાછાપ ભગવાન દાઢી કર્યા પછી ફટકડી લગાવતા લગાવતા પોતાના પાપનું પ્રાયશ્ચિત કરતો હશે. આ એક રચના જુઓ, પેલી ભગવાન ભાગી છૂટ્યો છે તે રચના જુઓ એમ. અને એની વચ્ચે રાતના ઝીણા ઝીણા ચિત્રો, લય, પ્રાસાનુપ્રાસ એમ. દક્ષિણ ગુજરાત અને એની કંઈ બોલી કે એવી છાંટ ક્યાંય નથી આવી, પણ એ સીમ વગડો, એમનું ગામ નાનકડું વલસાડ જિલ્લામાં આવેલું, હું તો કોઈએ મને સરી ગામ કહેલું એટલે હું શોધતો શોધતો સરી ગામ ગયો, પણ ગોર ગામ, વલસાડ જિલ્લાનું ગોર ગામ છે. અને હવે હું જઈશ ત્યાં કેમકે મારે મણિલાલ વિશે થોડું કામ કરવાનું વિશ્વકોશ તરફથી છે. તો આ આટલી આખી થોડીક છૂટક ભૂમિકા સાથે મણિલાલની આ એક રચનાથી વાંચીને એની વાત કરીને હું મણિલાલના બીજા આયામો વિશે વાત કરું. મને લાગે છેલ્લે રમેશભાઈ છે. ઓકે. હળવે રહીને હાક મારો, હળવે રહીને હાક મારો, ઘરમાં કે બહાર ચાર લોક મળે ભેળા, ત્યાં લાગે મને ડર તમારો, હળવે રહીને હાક મારો.
વાંચીએ એટલે તરત આપણને પ્રહલાદ પારેખની એક સોનેટ રચના યાદ આવે, હજી ધીમે ધીમે પ્રિય સખી તહી ઝાડ ઉપરે સુતેલા પંખીને કથની જરીજો કાન પડશે, સવારે ઉઠીને જગ સકલને ગાન ધરશે, કથા તારી મારી સકલ જગમાં હી વહી જશે. તમે જુઓ કવિતા ક્યાં ક્યાં કેવી રીતે કવિ પોતાની રીતે કહે છે. પ્રહલાદ જેવા કવિએ પ્રેમની વાત કેટલી પ્રશિષ્ટ રીતે કહી છે. અલબત્ત એમાંય થોડો રોમેન્ટિક ભાવ તો છે, જે પછી ઝાકળ સાંભળી જશે, પંખી સાંભળી જશે, આકાશના તારા સાંભળી જશે, કેટલી કેટલી વાત કરે છે. આગળ જોઈએ. સુતેલી સૈયર આ જાગી જશે ને, સુતેલી સૈયર આ જાગી જશે ને, વહી જાશે રે વાત પ્રીત કેરી, કાલે સવારે ઓ સૂરજના છાંયડામાં નહીં રે રાત આ સુનેરી, ઘરઘરને ગલી ગલી વાત થશે ભલી ભલી, થોડું જાજુ તો વિચારો હળવે રહીને હાક મારો. અને પછી એ નિમંત્રણ આપે છે કે તમારે આવવું છે તો આવો, પણ શાંતિથી આવો, કોઈને ખબર ન પડે એમ આપો. તરત આપણને દયારામની ગોપી યાદ આવે. દયારામની ગોપી કૃષ્ણને એમ જ કહે છે કે પડતી તે રાતે પધારજો પીયું, કોઈ નથી બેઠું જાણવાજી રે. પડતી તે રાતે પધારજો પીયું, કોઈ નથી બેઠું જાણવાજી રે, પરોઢે જાણ પરોઢે પાછા વળતા પરોઢે જાતા કોઈ જાણશે, તો કહીશું કે તેડ્યાતા વલોણું તાણવાજી રે. એમ આ પણ કહે છે કે પાપણ છે બંધ છતાં ઊર નથી સૂતું, ને પગલા સૂણી લઈશ છાના, વહેલી સવારે પછી જોયું જશે રે, મને મળશે કંઈ કેટલાય બહાના, સાંજને સવાર વાર વાર રહે ગુમરાતો, મનમાં વિચારે એક ધારો હળવે રહીને હાક મારો. આધુનિક કવિતાનો મેં કહ્યું એમ એક ગાળો, કલ્પન અને પ્રતીક ભાવ પ્રતીકનો એ સમય. એક તરફ નગર સંવેદના એટલે કે યંત્ર ચેતનાની વાત અને મૂલ્યરાસ સંવેદન, બધિરતા, એકલતા, હતાશા, વીરતી, એ બધા ભાવોની કવિતા ચારે બાજુ ધીમે ધીમે આપણે ત્યાં ઘૂઘવવા માંડેલી, એની વચ્ચે એ લખે છે. અને એટલે ઈશ્વરનો ઇનકાર, ક્યાંક એકલતા, ક્યાંક પીડા, ક્યાંક જાતીયતાનું એવું વિદ્રોહ ભર્યું આલેખન, એવી રચના આપણે એક બે જોઈશું. અને રાનેરીમાં જે કેટલાક વિશેષો છે તે વિશેષો જોઈએ. એક તો તાજગી સભર રચનાઓ છે, જાણે પોતે જ એક કલ્પન શોધી લાવ્યો છે અને પોતે જ એક દૃષ્ટિથી કેળવીને પોતે મૂક્યું છે. ગ્રામ પરિવેશનું એવું સૂક્ષ્મ આલેખન એમના કલ્પનોમાં આપણને મળે, જે રાવજીમાં એની રીતે મળે છે. રાત, સવાર, સૂર્ય, આભ, પવન, તડકો, અંધારું, સીમ, ઝાડ, અને ઝાડમાં આંબલી, વારંવાર આંબલીએ બાંધેલી ભૂત, આંબલીએ જે ભૂત બાંધ્યું છે તે, પંખી, ઘૂવડ, આ બધા, આ બધું જગત, આ બધો અસબાબ મણીલાલે કોઈને કોઈ કવિતામાં બરાબર ગૂંથી લીધો છે. અને ઝીણું નકશીકામ એમાંથી આપણને બિલકુલ પ્રમાય, અને એમ થાય ક્યારે કેવી ઝીણી નકશીદાર કોતરણી કરી છે એમ. કવિત્વ, ભાષાકર્મ એના સૂક્ષ્મ દ્રશ્યાંકનોમાં દેખાય. ગામ સીમનો આ કવિ ગ્રામચેતનાનો કવિ છે, અને એ જ રીતે મુંબઈ અને અમદાવાદના કાવ્યો દ્વારા બદલાતા સમયની વાત કરે છે, યંત્રચેતનાની વાતનો પણ એ નિર્દેશ કરે છે. એમના કેટલાક ધ્યાનપાત્ર કાવ્યો જો આપણે જોવા હોય, એ કાવ્યો આમાંથી જોઈશું, પહેલાં ઉલ્લેખ કરું છું એનો. એક તો સવાર વિશેની રચના છે એમની, ખીલ્યા ખીલ્યા પારિજાતની તળે સવાર આ ભીનું ભીનું ગળે, અને પછી ચારે બાજુ એટલું ધુમ્મસ છે કે આ હોઠ કાન પણ ધુમ્મસ, આ નજર જુએ તે પણ ધુમ્મસ, આ સીમ વગડો બધું ધુમ્મસમય થઈ ગયું છે. ઉતરતા ભાદરવાની
અને બેસતા આશોની સવાર છે, પારિજાત ભીના ભીના ખરી જાય છે અને સવાર વગડામાં હજુ ખેતરોમાં ધુમ્મસ છે, એ સવારનું આલેખન મણિલાલે અનુભવ્યું હોય તો જ આલેખી શકાય એવી એ ભૂમિકા એ રત્નામાં છે. રાનેરી રત્નનો મેં ઉલ્લેખ કર્યો, બોલ વાલમના આપણે સાંભળી, રાતવન અને રાતના 15થી વધારે કાવ્યો, અંધારું અને દરિયા વિશેની રત્નાઓ એમની, નગર અને ઈશ્વરના ઇનકારની રત્નાઓ, આ 5-6 પ્રકારની રત્નાઓ સાથે એમના થોડા વિશેષોને આપણે આસ્વાદીએ. ઉજાગરો નામનું એમનું એક ગીત, એ રત્ના આપણે જોઈએ. તમે જોજો કે જેણે ગામ અનુભવ્યું હોય એમ, અલબત્ત કેટલીક પંક્તિઓમાં હજુ કામ નથી થઈ શક્યું, કેમ કે સંગ્રહ તો હજુ એ કરવા પોતે તો બેઠા નહોતા. એટલે એમણે જો ફરી એ પોતે હયાત હોય ને મણિલાલ પોતે જો એ કામ કરે તો કદાચ અમુક પંક્તિઓ બહાર નીકળી જાય એમ. આંખોમાં ખૂંચે ઉજાગરો, જાગીતી રમણામાં કેટલીય રાત, મને તેદી ન લાગ્યો કંઈ આ કરો. જાગીતી રમણામાં કેટલીય રાત, મને તેદી ના લાગ્યો કંઈ આ કરો. આંખોમાં ખૂંચે ઉજાગરો, સખી મારી આંખોમાં ખૂંચે ઉજાગરો. સૂણીને મુરલીનો નાદ મધરાતે હું, જબકીને એવી તો જાગી. ત્યારથી આ નૈણાને ક્યાંય ના ગોઠતું ને હૈયાએને એક રઢ લાગી. સખીઓ સૌ સંદેશા, કઈ કઈ થાકીને તોય નહીં આવ્યો કહ્યાગરો. સખી મારી આંખોમાં ખૂંચે ઉજાગરો, કહ્યાગરો છે અને નથી આવ્યો. એની વાત એ વિરોધાભાસ જે છે એ મૂક્યો છે, પણ મુરલીનો નાદ અને ઝબકીને જાગવું ને એ ઝબકીને જાગવાની વાત, મુરલીના નાદની વાત કેટલી બધી મધ્યકાલીન છે એમ. એટલે આપણને લાગે કે આ બધી વસ્તુઓ થોડી હજુ બાદ કરી શકાય એમ. હવે એવી નકશી કવિતા તો બધી નથી હોતી, એ આવે હું જોઉં છું. પછી આવી મળે ને ભલે માર્ગમાં કોઈ દી, તો કાળિયાનું મોય નથી જોવું. જાંબુ વંત્યાક નહીં ખાવું, શ્યામરંગ સમીપે નહીં જાવું. એમ બહુ અઘરું છે સાહેબ, પરંપરાથી બચવું અને પોતાની એક આખી ઓળખ ઊભી કરવી કવિ માટે બહુ મોટો પડકાર હોય છે. જેટલી પરંપરા લાંબી હોય છે એટલો મોટો પડકાર હોય છે, અને છતાં કવિએ ઉપાડવાનો હોય છે. એટલે આજે જે બિલાડીના ટોપની જેમ બધું ફૂટી નીકળેલું આપણને ગઝલિયું દેખાય છે જે ચારે બાજુ, અને એમાંથી છૂટવા કેટલાક મિત્રો મથતા હોય ત્યારે બહુ અઘરું છે આ કામ એમ. એટલે બહુ ઓછા કવિઓ નીવડી આવે છે, અને નીવડી આવનારા કવિઓમાં બહુ ઓછી કવિતાઓ નીવડી આવે છે એમ. તો મળે રાધાવાળી વાત જવાનું આખો દિવસ, એ રત્ના માધવભાઈએ વાંચી. પણ એકાજુ અરૂઢ અભિવ્યક્તિની રચના, જરા તોફાની રચના, પણ કહેવાનું જુદું છે. સવાર અરૂઢ અભિવ્યક્તિ એમ મેં કહ્યું, અને જાતીયતાનું સાંકેતિક નિરૂપણ. સવાર મારા હોઠ પર ચુંબન કરે છે, સવાર મારા હોઠ પર ચુંબન કરે છે. મને લાગે છે કે હોઠ વાટે મારું લોહી હમણાં જ ચૂસી લેશે. ચસ ચસતું કેવું ચુંબન, કે સવાર મારા હોઠ પર ચુંબન કરે છે. મને લાગે છે હોઠ વાટે મારું લોહી હમણાં જ ચૂસી લેશે, ને સાંજ પોતાના કઠિન ઉષ્ણ સ્તનો મારા ખુલ્લા વક્ષ પર દબાવે છે. મને લાગે છે હમણાં જ હું સળગી જઈશ. રાત કામાંધ ભીલ કન્યાની જેમ પોતાના બે સાથળોની વચ્ચે મને પૂરી રાખે છે. જિંદગી ત્રાસ ત્રાસ ત્રાસ, મારે જીવવાના પ્રયત્નો છોડી દેવા જોઈએ. અર્થઘટનોમાં જઈએ તો કેટલો બધો વખત થાય, અને કેવા આપણે પણ અર્થઘટન કરતાં કરતાં ફાંફે ચડી જઈએ એવી પડકારવાળી રચનાઓ છે આ એમ. આપણે બધા મોટાભાગના ભાવકો પ્રત્યેક પંક્તિનો અર્થ થવો જોઈએ અને અર્થ આપણા ખિસ્સામાં આવી જવો જોઈએ એમ માનનારા લોકો છીએ, અને કવિતા પાસે જઈએ છીએ. કવિતા દરેક વખતે અર્થ નથી આપતી, કવિતાની દરેક પંક્તિ દરેક વખતે અર્થ નથી આપતી, અને છતાં ઘણી પંક્તિઓ ઘણી વખતે ઘણા અર્થો આપે છે એમ.
એટલે એ રીતે કવિતા પાસે જવાનું હોય છે. પેલી રચના આ રહી, તમે જેની પૂજા કરો છો એ ભગવાન કાલે રાતે મંદિરની ભીંતમાં પડેલી તડમાંથી ભાગી છૂટ્યો, પાછલી વાડના કાંટામાં ભેરવાઈ રહેલું પીતાંબર હજુ એ ફરફરે છે. પણ આ રાતભરવાળી રચના જુઓ કેવું ઝીણું ચિત્ર, પારંપરિક લય. એક તો હવે જે લોકો સાહિત્યના ઇતિહાસને જાણતા હોય એમને ખબર છે કે અનુગાંધી યુગમાં આપણે ત્યાં છંદોમાંથી ધીમે ધીમે મુક્ત થઈને પછી પારંપરિક લય અને પછી અછાંદસનો ગાળો અનુવાદો આવ્યા અને એના કારણે અછાંદસ કેવી રીતે પોષાયું. પણ એ થોડું એકેડેમિક છે એટલે એમાં નથી જતા. પણ રાતભર રચના જુઓ તમે, હવા પડી ગઈ એટલે કે પવન પડી ગયો. પ્રિયકાંત કહે છે ને કે પવન પંખીશો કાપી કોણે પહોળી પાંખ, પવન પંખીશો કાપી કોણે પહોળી પાંખ, એટલે પવન પડી ગયો છે, પેલી પાંખ જ કપાઈ ગઈ છે એમ પ્રિયકાંતે કહ્યું એક ગાલ્લુ કાવ્યમાં. આ કહે છે હવા પડી ગઈ, આપણે પવન પડી ગયો એમ કહીએ છીએ. આ તો હવા પડી ગઈ એટલે જાણે હવા પણ નથી એમ, એટલી બધી ઝીણવટ. દૂર ઝાડની ડાળી ઉપરનું છેલ્લું પીળું પાન જરા કંપી ને જંપી, કેટલું ઝીણું કે દૂર ઝાડની ડાળ ઉપરનું છેલ્લું પીળું પાન જરા કંપી ને જંપ્યું, હવે ન કોઈ આડો અવળો કરે ઈશારો. હવા જ નથી, પાન પણ નથી હાલતું, હવે ક્યાંય કશો ઈશારો નથી. શાંત ધરા, પૃથ્વી પણ શાંત પડી ગઈ છે. સૂતા છે દરમાં ડોકું ઘાલી પ્રાણી, પંખી આભ એકલું મૂકી નીડમાં બેઠા, આભ એકલું મૂકી એ અગત્યનું. ધીરે ધીરે અંધારાની ધાર સરાણે ચડતી, અંધારું શરૂ થયું, અંધારાની ધાર સરાણે ચડતી, રાત ઉતરતી ધીરે ધીરે. આગળ આવે છે કે રાત ઉતરતી ધીરે ધીરે ધીરે, ચટાક દઈ ઉડનારું ગોવળ નભનું અસ્તર ચીરે, રાત ઉતરતી ધીરે ધીરે ધીરે. આ રચનાનો એક નાનો અંશ, પણ આગળ જુદી એક રચના આવે છે. તો ધીરે ધીરે અંધારાની ધાર સરાણે ચડતી, રાત ઉતરતી ધીરે ધીરે, ને ગોવળ ઉડ્યું વનને વેંધી, કોઈ અજાણી ધરતી પર જઈ પગજા મૂક્યો, પાપણ ઉઘડી, પછી ગોવળની પાંખોનો ફફડાટ રાતભર, પછી ગોવળની પાંખોનો ફફડાટ રાતભર, પછી કોઈ જ કશું નથી, માત્ર ગોવળનું ઉડવું અને એનું ઘુરકવું, એ રાતની એક ભયાનકતા. જે શાંત હતી તે શાંતિ કેવી ધીમે ધીમે તીવ્ર અને ભયાનક બને છે એનું આલેખન. મણિલાલ જે કારણે અંધારાના કવિ કહેવાયા એ રચના અંધારું લાંબી છે, હું એનો થોડોક જ અંશ વાંચું છું. પણ એ સમયમાં લાભશંકરે પણ તડકો નામની રચના લખેલી, અમે તડકો તમે તડકો, તડકો બીલું રે તડકો ટીલું રે, તડકો ગાંધીજીનો ટાલ, તડકો તારી બોચીનો છે મેલ, એમ કરીને એમણે એ રચના કરેલી. રાવજીમાં જુદી રીતે હુંશીલાલની યાદમાં એ સમય જરા જુદા પ્રકારનો છે. અંધારું, અંધારું પીળું આકાશ નહીં બાલમાં, અંધારું લોલ લાલ સુંવાળું ફૂલ, અંધારું બાવળનું ફૂલ નહીં બાલમાં, અંધારું સુંવાળી શમણાની શૂલ. બાવળનું ફૂલ આવ્યું એટલે શમણાની શૂલ. અંધારું આંખોમાં આંજું અંજાય, એને ઘૂમટમાં સાંત્યું સંતાય મારા બાલમાં, અંધારું પીળું આકાશ નહીં બાલમાં, અંધારું લોલ લાલ સુંવાળું ફૂલ. આ પંક્તિઓ પછી દરેક સ્ટાંજાના અંતે રિપીટ થાય છે. અંધારું ચમકે જે આંખમાંહી મધરાતે, અંધારું મલકે જે હોઠમાંહી મધરાતે, આંખમાંહી ચમકે મધરાતે, હોઠમાં મલકે મધરાતે, અંધારું કાળું ગુલાબ મારા બાલમાં, આ કાળું ગુલાબ. અંધારું આપેલો કોલ મારા બાલમાં, અંધારું બાવળનું ફૂલ નહીં, અંધારું સુવાળી શમણાની શૂલ. કલ્પનોની સૃષ્ટિ આમાં પણ છે, એટલે કે મણિલાલની કવિતામાં પણ છે. કલ્પન એટલે કવિ પોતાની વાતને એવો એક ઓબ્જેક્ટ લઈને મૂકે અને એમાં ઇન્દ્રિય રાખતો હોય, એટલે કે ઇન્દ્રિય
કેવી રીતે એને અનુભવે અને એક ઇન્દ્રિયનું કામ બીજી ઇન્દ્રિય પાસે લેવડાવવાનું હોય એમ. એટલે કે જે કલ્પનો છે એમાં આપણને, આપણે જો એને એનું જે વિભાજન કરીએ તો કલ્પનો આપણી જેટલી ઇન્દ્રિયો છે એ પ્રકારના છે. કેટલાક કલ્પનો સ્પર્શનો અનુભવ કરાવતા હોય, કેટલાક ઘ્રાણેન્દ્રિયનો એટલે કે ગંધનો અનુભવ, કેટલાક કાનનો, રવાનુકારી ક્રિયાપદો સાથે આવતા હોય, તો આ રીતે કેટલાક સ્વાદના કલ્પનો. અંધારામાં પણ એમણે એ વસ્તુ આગળ મૂક્યું છે, અંધારું કોયલનું ટોળું નહીં બાલમાં, અંધારું સોનાનો સુંવાળો સૂર, અંધારું કૂતરાનું ભસવું નહીં બાલમાં, અંધારું મૌનતણું ધસમસતું પૂર, અંધારું માગો તો આપ્યું અપાય, એને ભાગો તો ભાગ્યું ભંગાય મારા બાલમાં. પણ પછી બદલીને કહે છે, લીમડામાં સુસવતું ઝૂલે તે અંધારું, સુગરીના માળામાં લટકે તે અંધારું, અંધારું ફૂલોની છાપ મારા બાલમાં, અંધારું પાળેલો બોલ, આગળ અંધારું આપેલો કોલ છે. અંધારું અટવાતું તારા આશ્લેષમાં, અંધારું ગૂંચવાતું છૂટેલા કેશમાં, અંધારું આપણો આ સંગ નહીં બાલમાં, અંધારું વિરહ વેરાન મારા બાલમાં. એમ અંધારાની રચના ચાલે છે. એની સાથે જ બેસે એવી રચના છે દરિયો. અને દરિયો રચના પણ આવા જ એક લયમાં ચાલનારી રચના, પણ એમાં થોડાક અર્થો જરાક. દરિયો છે એની સાથે એણે ઇતિહાસ જોડ્યો છે, ક્યાંક સંસ્કૃતિ જોડી છે, એકલતા જોડી છે, બહુલતા જોડી છે, લાગણીનો અભાવ જોડ્યો છે, લાગણીનો સ્વભાવ જોડ્યો છે. દરિયો 1857 ને દરિયો 1952, આપણા દરેક માટે છૂટ છે. કોઈનો જન્મ હોય 1857 અને આપણો પહેલો સ્વાતંત્ર્ય સંગ્રામ જે આપણે ભણ્યા હતા, તો એમ કે એ પહેલો બળવો છે એમ, પહેલો વિપ્લવ છે એમ. 1952 દરિયો 1952 આપણી પહેલી પંચવર્ષીય યોજના, આપણી પહેલી ચૂંટણીઓ. દરિયો આજે, કાલે અને હમણાં. દરિયો આજે, કાલે અને હમણાં. દરિયો દરિયો રે, દરિયો દરિયો રે. દરિયો હાથે પકડી રાખો, દરિયો પગમાં જકડી રાખો. દરિયો અંધારે અટવાય, દરિયો હાથમાં રહી જાય. દરિયો ગાંડો થઈને છલકે, દરિયો તમે અડો તો મલકે. દરિયો ઊંચો નીચો થાય, દરિયો અંધારામાં જાય. દરિયો રાતે રેતી ખાય, દરિયો ઊંધો થઈ સૂઈ જાય. દરિયો દરિયો રે, દરિયો સાત સમુંદર તરતો, દરિયો હાથ મહીથી સરતો. દરિયો ડાપણનો ભંડાર, દરિયો મૂર્ખાનો સરદાર. દરિયો ફળિયામાં આળોટે, ફળિયું તોય સૂકું હોય. દરિયો છાતી થઈને ધડકે તોય, દરિયો દરિયો હોય, વગેરે. એ રત્નાને લાંબી જવા દઈએ. આપવાળી રત્ના પણ વાંચી છે, પણ મારે જે બે રત્નાઓ વાંચવી છે, અંધારાની દિવાલ પાછળ અને એમાં જે પંક્તિ યુગ્મોમાં એમણે જે ચિત્ર કર્યા છે, એ મણિલાલની એક જુદી રીત કહેવાની અને સહજ રીતે કર્યું છે. ઓકે, ધન્યવાદ. અંધારાની દિવાલ પાછળ. અંધારાની દિવાલ પાછળ લીલા કુંજર ઝાડ હશે. તરત પાછા પ્રિયકાંત. ઊભા છાના ઝાડ, અંધકારના ઊંચા નીચા પાડ. સાંજ પડી જાય, અંધારું આવે, તો વૃક્ષો હારબંધ ઊભેલા હોય તો આપણને માત્ર એની રેખાઓ, આકાર જ દેખાય, જાણે અંધારાની નાની મોટી ટેકરીઓ છે વૃક્ષો એમ. નહીં કહે છે કે અંધારાની દિવાલ પાછળ લીલા કુંજર ઝાડ હશે, હવા હશે ત્યાં ધીમી ધીમી, અંદર સિંહની ત્રાડ હશે. પ્રાણીની કીકીમાં પેઠો સૂરજનો આકાર હશે. તમે રાત્રે વાઘ બિલાડી આપણે જોઈએ તો એની આંખો એકદમ પીળી ચમકતી, એટલે જાણે એની કીકીમાં સૂરજ બેઠો છે. બહાર બધા અંધકાર છે ને, સૂરજ એની કીકીમાં બેઠો છે. પ્રાણીની કીકીમાં બેઠો સૂરજનો આકાર હશે, તારાનો ટમકાર બિચારો આબ મહિલાચાર હશે. બધી દિશાના દરવાજાને હશે લટકતું તાળું, બધી દિશાના
દરવાજાને હશે લટકતું તાળું, ચારે બાજુ દિશા જ ન પરખાય એવી રાત, અને કૂંચીના કાણામાં ત્યારે હશે ઝમકતું અજવાળું. બધું હશે પણ અંધારાનો ખાટો એમાં સ્વાદ હશે. હવે અંધારું આંખનો વિષય છે, ખાટો સ્વાદ કહીને એણે અંધારાને જીભનો વિષય બનાવ્યો છે. એ જે ઇન્દ્રિય વ્યત્યય કહીએ છીએ, એક ઇન્દ્રિયનું કામ બીજી ઇન્દ્રિયને સોંપવાનું કવિતામાં, અને એક જુદું કલ્પન રચવાનું. તે બધું હશે પણ અંધારાનો ખાટો એમાં સ્વાદ હશે, ઉગવાનું છે વહેલું એવું સૂરજને પણ યાદ હશે. અને પછી આ ઇન્દ્રિય વ્યત્યય આપણે ત્યાં આધુનિક કવિઓમાં મનહર મોદીની ગઝલોથી માંડીને બીજે બધા આવે છે પછી એમ, પણ પહેલું મણિલાલ મનરાવજીમાં એ ઇન્દ્રિય વ્યત્યય આવેલા. અને મણિલાલ તો હજુ પૂરું ભણીને અધ્યાપક હતા, અને રાવજી તો માત્ર પ્રી આર્ટ્સ માંડ પૂરું કરી શકેલા. ઘુવડની આંખોમાં ત્યારે અજવાળાનો ભાર હશે, સૂતાની આંખોમાં ત્યારે સપનાનો ભંડાર હશે. પણ એ પંક્તિઓ કરતાં એ ગમે એવી આપણને સૌને તરત બાળપણમાં લઈ જાય એવી આ બે પંક્તિ જુઓ. દાદી માની વાતે છેલ્લે હશે ભૂતનું હસવું, દાદી માની વાતે છેલ્લે હશે ભૂતનું હસવું, અને પાદર બેઠી ડાકણને પણ હવે ગામમાં ખસવું. એટલો સમય થયો કે પાદર બેસી રહેલી ડાકણ ગામમાં પાછી પોતાના ઘેર ગઈ હશે એમ. અને તમે ગામડામાં તો આપણે આજે જઈએ તો એમ લાગે કે મોડી રાત્રે ડાકણો નીકળતી જશે, મગર પર બેસીને સાધના કરતી હશે. એવી વાત કહીએ ને પછી બહાર નીકળીએ તો રિયલ એવું લાગે કે આ બધી વસ્તુ આપણે બધા અનુભવીને ગામડું છોડીને નગરમાં આવી ગયેલા માણસો છીએ. એટલે આજે આપણે એને કપોળ કલ્પના કહીએ તો પણ એની બહુ મજા પડતી હોય છે કે દાદીમાની વાતમાં પણ ભૂત હસી પડ્યું હશે, અને પછી પાદરે બેસી રહેલી ડાકણ છે એ પણ હવે એમ થયું કે થોડી રાત બચી છે તો ચાલો સૂઈ જાઉં એમ કરીને ડાકણ પણ ગામમાં ખસી ગઈ હશે. એવી જ રાત વન, અંધારાની દિવાલ પાછળ પણ રાતનું વર્ણન, અને આમાં પણ રાત વનમાં પણ રાત. રાતા પીળા ઝાડ તળેથી દોડે કાળી વાટ, આંગળી વેઢા ગણવા બેઠી વનમાં ઢાળી ખાટ. આંગળીના વેઢા કોણ ગણે છે? રાત ગણવા બેઠી છે. રાત પોતે જ આંગળીના વેઢા ગણે છે કે પહેલો પ્રહર, બીજો પ્રહર, ત્રીજો પ્રહર, અરે ચોથો પ્રહર કેમ નથી થતો? હજી ચકલીની ચા છે, પીળું ઈંડું કેમ ફૂટતું નથી પૂર્વ દિશામાં? એ એને કહેવું છે. રાતા પીળા ઝાડ તળેથી દોડે કાળી વાટ, આંગળી વેઢા ગણવા બેઠી વનમાં ઢાળી ખાટ. હવા આવતી દડબડ દેતી પગલું પીપળ પાન. હવા આવે છે તો પીપળાના પાન ઉપર પગલું પડે છે. બધા જ ઝાડનું પાંદડું ના હાલતું હોય ત્યારે પણ પીપળાનું પાન જરા જરા પણ અમથું અમથું એ હાલે. એટલે વાતે વાતે ગરડી દાદીમાં આપણી બેન દીકરીઓને ગામડે એવું કહેતી કે પીપળાનું પાન જંપે તો તારી જીભ જંપે. પીપળાના પાનની જેમ પલપલ કર્યા કરે છે, બહુ બોલબોલ કરે છે ત્યારે એ કહેવાતું એમ. હવા આવતી દડબડ દેતી પગલું પીપળ પાન. હું આ સંદર્ભો એટલા માટે કહું છું કે કવિતા માત્ર એની પંક્તિમાં નથી હોતી એમ, કવિતા માત્ર કવિના અનુભવમાં નથી હોતી એમ. એ તો છે, પણ એમાં આપણે આપણો અનુભવ પ્લસ કરવાનો છે, આપણા સંદર્ભો પ્લસ કરવાના છે, ઉમેરવાના છે, અને પછી આપણે એને પામી શકીએ છીએ. એક એકથી હા, રાત રાણીની વાસ હવાને સૂણે માડી કાન, એક એકથી બમણા ઊંચા આભે પૂગ્યા તાડ, તરડાઈને ક્ષિતિજ તૂટી સિંહે પાડી ત્રાડ. પછી જુઓ, સુકાયેલા પાન તળેથી જાણે નાગણ સરે. સહેજ પાંદડામાં પવન ફરતો હશે પણ જાણે નાગણ સરે, સુકાયેલા પાન તળેથી જાણે નાગણ સરે, અંધારામાં ઝાંખા ઝાંખા ભયના ઓળા ફરે. પવન શુષ્ક પર્ણો હટાવી જુએ છે, વસંતોની અહીંયા કબર હોય જાણે. આદિલે કહેલું છે કે પવન આમ પાંદડામાંથી ખાલી એ તો પસાર થયો છે, પવન પવનના કારણે સૂકા પાંદડા હાલ્યા છે. એટલે કવિ કહે છે કે પવન શુષ્ક પર્ણો હટાવી જુએ છે, વસંતોની અહીંયા કબર હોય જાણે.
ને ક્ષિતિજ રેખ પર અર્ધ ડૂબેલ સૂરજ કોઈની ઢળેલી નજર હોય જાણે, ને મકાનોમાં લોકો પુરાઈ ગયા છે માણસને માણસનો ડર હોય જાણે, કે માણસને માણસનો ડર હોય જાણે. કર્ફ્યુ કંઈ ગાયો લડે છે એટલે પડે છે, કર્ફ્યુ તો માણસો લડે છે એટલે પડે છે. સુકાયેલા પાન તળેથી જાણે નાગણ સરે, અંધારામાં ઝાંખા ઝાંખા ભયના ઓળા ફરે, ને ચટાક દઈ ઉડનારું ઘુવડ નભનું અસ્તર ચીરે, રાત ઉતરતી ધીરે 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 ધીરે. કીડી અક્કે કા અંધારાના કણને દરમાં લાવે. કીડી, હવે તમે જુઓ કે અંધારું અહીં જુદી રીતે આંખનો વિષય જરૂર છે એમ, પણ કેટલું ઘન છે. જેમ કોઈ દાણો કીડી લઈ આવતી હોય એમ અંધારાના એકેકા કણને વરસાદ પડતો હોય, અને આપણે મોડી રાત્રે ઘરમાં સૂતા હોઈએ અને પતરા ઉપરથી એનો ધીમો ધીમો એક એક દાણો પડતો હોય, ત્યારે એવું લાગતું હોય કે બહાર નીકળીને જોઈએ તો કે કોઈ પતરા ઉપર ધીમે ધીમે ઉપરથી રાઈના દાણા નાખી રહ્યું છે એમ. એ જે એવા દ્રશ્યો, તો એવા અનુભવ સાથે આ બધી વસ્તુઓને માણવાની હોય એમ. કવિતા એ અર્થમાં ચેતો વિસ્તાર કરે છે, સાહિત્ય એ અર્થમાં ચેતો વિસ્તાર કરે છે આપણો. કીડી અક્કે કા અંધારાના કણને દરમાં લાવે, ને ફરીથી પેલી બાવળથી ડોશીની ડાકણ પાછી ઘરમાં આવે. કીડી અંધારું સવાર પડવાનું થયું, કીડી અંધારાના બધા કણને દરમાં લાવી દીધા, એટલે પેલી બાવળને બેઠેલી બાવળ નીચે બેસેલી ડોશી ડાકણ ઘરમાં પાછી આવી જાય છે. હરણ ફાળે, હરણ હરણા ફાળે આવી મરડ્યો વાઘણ કેરો કાન, એક ધડાકે સવળી ઉઠ્યું આડું ઊભું રાન. સવાર પડવાની આખી વાત કરી છે. ને દરિયામાં સોનાનું ઈંડું ચકલા ચાંચે તૂટે, દરિયામાંથી સૂરજ બહાર આવવાનો છે ક્ષિતિજ ઉપરથી. દરિયામાં સોનાનું ઈંડું ચકલા ચાંચે તૂટે, ને આમલીએ ભૂતે બાંધેલી રાત બિચારી છૂટે. રાતનો મોક્ષ ભૂતે બાંધેલી રાત, આંબલી સાથે ભૂતે એને રાતને બાંધી, અને ભૂત ફરવા નીકળેલા હવે આવીને છોડે છે કે હવે છોડી દો ભાઈ રાતને. તો રાત પછી પેલા અવાવરું ઘરના નહીં વપરાયેલા ખાટલા નીચે પાછી રાત આવીને ભરાઈ જાય છે, જેની વાત મણિલાલે આગળ કરી. અને રાત વિશેનું એક સોનેટ, અને શું વર્ણન કર્યું છે સાહેબ, શિખરણી ઉપર શું કાબૂ છે એમ, કેટલો સહજ. અને તૂટ્યા રસ્તા ટપપરણ થઈને તરુ ખરે. રાત કંઈ એમ જ નથી પસાર થતી, સીધા આસફાલ્ટની સડકો ઉપર તો રાત હોતી જ નથી. જે સીમ વગડામાં રાત હોય છે તે રાત કાળવી બિકાળવી રાત એમ, એ કાળવી બિકાળવી રાતની વાત છે. અને તૂટ્યા રસ્તા ટપપરણ થઈને તરુ ખરે. એક એક ટપ ટપ પાંદડું ખરે એમ નથી કહ્યું, એમણે કહ્યું કે તરુ ખરે, ટપ ટપ થતાં આખું તરુવર ખરે છે. ખરે તારા પહાડો દડબડ દડે, આકાશથી તારા જાણે ખરે છે, પહાડો દડબડ દડે, ને અવકશું નથી જે તે તે, ને અવરજ થતું ને નવ થતું, બનીને અંધારું ઘર પીગળતું ગામ પીગળે. બનીને અંધારું ઘર પીગળતું ગામ પીગળે. પહેલાં ઘર પીગળી જાય છે, ઘર જાણે દૂરથી કશો આકાર ગુમાવી દે છે, અંધારાનો ઢગલો પીગળીને થઈ ગયું હોય એમ. અને પછી ગામ પીગળે એમ, પછી રેલો વેળો, જાણે હવે એ વહી નીકળે એવું, અંધારું કેવું છે એના રૂપો. પછી રેલો વેળો ઝરણ નદી થઈને દિવસતો, વહ્યો વાંકો ચૂકો, દિવસ આ રીતે વહી ગયો. ખળખળ ઉછાળે પછાડે તરે ઝાંખા ઝાંખા, સૂરજ પડછાયા ઉદધીમાં, અને ધીમે ધીમે અવની પર અંધાર ઉતરે. દિવસનો એક સંદર્ભ કહીને કહ્યું કે હવે અંધાર ઉતરે છે આ પૃથ્વી ઉપર. અને ચાર જ પંક્તિમાં અંધારું કેવું ઘોર છે એ તો ખરું જ, પણ એની ઘનતા અને એની તમે બધા જ એના શું કહીશું એના પરિમાણો બધા જુઓ તમે. હવે અંધારાનો અજગર ફરે ગામ વનમાં, હવે અંધારાનો અજગર ફરે ગામ વનમાં, હવે અંધારાનું જલ ટપટપે ઘેર ગલીમાં,
હવે અંધારાનું પવન થઈ વહેવું ગગનમાં, હવે અંધારાનું પવન થઈ વહેવું ગગનમાં, હવે અંધારાનો મગર ગળી જાતો અવનીને, હવે અંધારાનો મગર ગળી જાતો અવનીને, પડી ને ફેંકાઈ જલથલ હવામાં બધે બધે, રાત પડી ને ફેંકાઈ જલથલ હવામાં બધે બધે, અને ત્યાંથી બેઠી થઈ હૃદયમાં આગળ વધે. હવે બહાર હતી તે બેઠી થઈને આપણા હૃદયમાં આગળ વધે છે. તો તમે જુઓ કે બહારથી લોંગ શોર્ટથી ધીમે ધીમે પોતાના તરફ આવીને અંદર ઉતરતી રાતનું એક આખું દ્રશ્ય આપણી સામે. તમે આવો ત્યારે શું કરીશું, તમે નહોતા ત્યારે શું થતું એ પણ એ કહે છે. તમે નહોતા ત્યારે દિવસભર આ શાંત ઘરમાં રહું રે તોય એના ઉર ધબકતું શાંત પડતું. તમે નહોતા તો ઉર કેવી રીતે ધબક્યા કરતું એ સોનેટ હું વાંચતો નથી. અને આ રીતે હું માનું છું કે ઘણી બધી રત્નાઓ રાત વિશે ધુમ્મસ યા સવારવાળી રત્નાઓ છે, પણ મણિલાલનું અમદાવાદવાળું કાવ્ય તો ફેબ્રુઆરીનો પ્રશ્ન એ વાંચીને પછી અમદાવાદવાળા કાવ્યથી હું પૂરું કરું. મણિલાલે કેટલીક ગદ્ય રચનાઓ કરી. અછાંદસ અને ગદ્યમાં જે ભેદ છે એની વાત કરવાનો આ અવસર નથી, પણ આપણે એવું કહીશું કે અછાંદસને એના કેટલાક લય મરોડ હોય છે, અનિયમિત આરોહ અવરોહ હોય છે. આપણે તો ગદ્ય વિશે પણ આમ તો કહી શકીએ એમ, પણ અહીં કેવા કલ્પનોથી ગદ્ય વ્યાકરણની બધી શિસ્તમાં ઊભું રહીને ગદ્ય કાવ્ય વાક્ય પૂરું કરે, બધું જ કરે, એ રીતે આખી વાત આપણી સામે આવે, એમાં કવિત્વ ક્યાં પેસીને કવિ કરે છે તે જુઓ. જ્યારે તું બારી પાસે ઊભી રહી, 26 ફેબ્રુઆરી 1966 પ્રશ્ન, એના પછી મણિલાલ નથી રહ્યા, એના મેમાં. જ્યારે તું બારી પાસે ઊભી રહી, રસ્તા પરથી પસાર થતી ભીડ જુએ, ત્યારે તારા ચહેરા પરનો તલ સોરી ત્યારે તારા ચહેરા પરના તલનો તણખો કોઈને બાળી ન મૂકે તેનું ધ્યાન રાખજે. ચહેરા પરનો તલ તણખો થઈને કોઈને બાળી ના મૂકે એનું ધ્યાન રાખજે. એણે ક્યાંય એવું નથી કહ્યું મને યાદ રાખજે ને મને આમ કરજે ને, એવા રોતલ વેડા કવિતામાં નથી હોતા. જીવનમાં હોય તો લોકો દુઃખી થાય એમ, અને લોકોને દુઃખી થવાનું ગમતું હોય છે. કમળના પાન પરના જલ જેવી મારી યાદ, કમળનું પાન હોય એના પર જળ કેટલું સરસ લાગે, ઝાકળ જેવું મોતી જેવું. કમળના પાન પરના જલ જેવી મારી યાદ, કોઈ વાર તારા હૃદયપત્ર પરથી સરી જાય તો એનો શોક ના કરતી. અહીંના લોકો તો સિનેમાના ફાટેલા પોસ્ટર જેવું સ્વપ્નનું ફાટેલું ચિત્ર પોતાના ચહેરે ચીટકાડીને ફરે છે. મુંબઈના લોકો, અમદાવાદના લોકો એમ બંનેને લાગુ પડે. મણિલાલ બંને જગ્યાએ રહીને એ વાત કરતા. અને એમાં તારો ચહેરો ભળવા ન દેતી, હું તો હવે જુઓ જાણે એક નાનકડી આગાહી, હું તો હવે દેહ અક્ષર કે અર્થ દ્વારા નહીં મળું એમ. 26 ફેબ્રુઆરી 1966 અને 4 મે 1966. હું તો હવે દેહ અક્ષર કે અર્થ દ્વારા નહીં મળું, પરંતુ મારા વિચારોના કરોળિયા તારી આસપાસ જાળું બાંધે તો બાંધવા દેજે. હવે તું જ્યાં મને નહીં જુએ ત્યાં હું હોઈશ, કારણ કે હું તો ઓગળતા ધુમ્મસનો બનેલો છું, આકાશના 8મા રંગમાં ભળેલો છું, તારી હસ્તરેખાના એકાદ વળાંક નીચે છુપાયેલો છું, પીપળાના પાનમાં ખડખડી હસું છું, નદીના ચંચળ જળમાં મારી નજરને વેવડાવું છું. કોઈ દિવસ ટપાલીનો ખોટો ભણકો સંભળાય તો એ મારો પત્ર લાવ્યો હશે, ફોનની ખોટી ઘંટડી વાગે તો મારો ફોન હશે, બારણા પર ભણકારાના ટકોરા પડે તો તે મારા જ હશે. ઘણીવાર મને એવું લાગે કે સુરેશ જોશીનો નિબંધ વાંચીએ છીએ. રમેશભાઈ, તું કાવરી બાવરી બની કાગળ લેવા, ફોન ઉચકવા કે બારણું ખોલવા ન દોડતી. તું કાવરી બાવરી
બાવરી બાવરી એમ નથી કહ્યું, જુઓ તમે કાવરી બાવરી લેવા, ફોન ઉચકવા કે બારણું ખોલવા ન દોડતી, નહીં તો ભૂતકાળની જાળમાં તું સપડાઈ જઈશ, તું કેમેય નહીં છૂટી શકે, એમાં જ બંધાયેલી રહી, તારે કોશેટો રચવો પડશે, એમાં મારા શબ્દોના તાર ન વીંટાળતી, નહીં તો મને ખબર છે તું એને કાપીને બહાર નહીં નીકળી શકે, તું ગૂંગળાઈશ, બારીના ફરફરતા પડદાને ખીટીએ ટાંકજે, ઘરમાં ધૂપ સળગાવજે, અરે રેડિયો મોટેથી મૂકજે, ગીત ગાજે, બારી પાસે જઈને બે મિનિટ ઊભી રહેજે, તારા ચહેરા પરના તલને સાચવીને દાબડીમાં મૂકી દેજે, કમળ પરના કમળના પાન પરના જલ જેવી મારી યાદ સરી જાય તો તું એનો શોક ન કરતી, એને શોધવા તારા આંસુઓને પાછી મોકલતી નહીં, તો તું જ એમાં વહી નહીં તો તું જ એમાં વહી જશે, તું જ એમાં ઢળી જશે, એકલતાનો તક્ષક પાછળ પડે તો મારા ભવિષ્યના અંધકારમાં ભરાઈ જજે. આ બરાબર સુરેશ જોશી લાગે, જોજે તારા કર્ણમૂળની લાલ ચકમક મારા એ અંધકારને સળગાવી ન મૂકે, તારા દીર્ઘ કેશની કાળાશ એને ઝાંખો ન પાડે, તારા મૌનનો ઝંઝાવાત એને ફૂંકી ન મૂકે, ભૂતકાળના જળ તો ખજુરાહોના શિલ્પની જેમ થીજી ગયા છે, એમાં માછલી બનીને તું ન વિહરતી, વર્તમાનની આગમાં આગ્યો બનીને ન પડતી, ભવિષ્યની રાતમાં તારા મનના તારા મનને ઘુવડ બની ઘરની બહાર ન જવા દેતી. સોરી, હું તો આ ત્રણેય કાળથી પર ગતિહીન લય અને સ્થિતિહીન યતિ બનીને રહીશ, મારી વાસનાના સુરજની પાછળ ખાડો ખોદી સૂઈ રહીશ, મારા હોઠના કંપની સાથે તારા વક્ષ પ્રદેશના કંપને ગોઠવીશ. ફરી વાક્ય વાંચું છું, મારા હોઠના કંપની સાથે તારા વક્ષ પ્રદેશના કંપને ગોઠવીશ, તારા ભાવના આકાશને કિલકિલાટ કરી મૂકીશ, ધીમે ધીમે પાછળ જોયા વિના ચાલ્યા કરીશ, આગળના અવકાશમાં પાછળના અંધકારની ભાત ઉપસાવીશ, અને અનર્થની ભય પર અશોક સ્તંભની જેમ લોખંડનો થઈને ઊભો રહીશ, કે તારી યાદના સિંહને તું માથે તો નહીં મૂકી જાય ને, કે તારી યાદના સિંહને તું માથે તો નહીં મૂકી જાય ને. તો આ ગદ્યકાવ્યનો કેવો જુદો જાદુ છે એ આપણે જોયું. અમદાવાદ આમાં હોય તો હું તમને તરત પહેલાં રાનેરી. પાડની ઊંડી ખીણ રાનેરી ઝાડથી છલોછલ વહેતું તેની ભીતર ઝીણું રાન પરીનું જલ, પલમાં જાણે લાગતું ખરે આભની નીલમ છત, લાગતું જાણે ઝળકી રહ્યું રાન પરીનું સત. પાડની ઊંડી ખીણ રાનેરી ઝાડથી છલોછલ વહેતું જાણે ભીતર ઝીણું રાન પરીનું જલ, વેલથી જાજા ઝાડને તેથી પૂર પડ્યું અંધારું, આગળ દોડી મનને મારા ઉડતું આગું વારું. વેલથી જાજા ઝાડ ને તેથી પૂર પડ્યું અંધારું, આગળ દોડી મનને મારા ઉડતું આગું વારું. અવળારે વંટોળની અહીં સવળી પડે છાયા, કોઈએ જાણે ફરતી મેલી પાંદડે પાંદડે માયા. પાડની ઊંડી ખીણ રાનેરી ઝાડથી છલોછલ વહેતું તેની ભીતર ઝીણું રાન પરીનું જલ, વાદળા ભેળી વાદળું બની ઉડતી પાડની ટૂંક, પાડને કીધા ગુમ મારીને પલમાં કોઈએ ફૂંક. એટલું બધું ધુમ્મસ ગાઢ, વહેતું ભીતર બાર બધે એ રાનવાયુનું જલ, પાડની ઊંડી ખીણ રાનેરી ભાવથી છલોછલ. અને છેલ્લે અમદાવાદવાળી રત્ના. મને મેં તારવીને જે વાંચી રત્ના 26 ફેબ્રુઆરીનો સવાલ, એ વધારે સારી રત્ના એમની લાગી. આ એક સ્થળવાચક રત્ના છે અને એ અહીં આવતા અને મિત્રોને મળતા અને આ રત્નાનો વારંવાર ઉલ્લેખ થયેલો, પણ ગદ્યની રીતે, ગદ્યકાવ્યની રીતે, કલ્પનોની રીતે મને સૌથી વિશેષ ગમતી, અથવા તો કાવ્યત્વની રીતે આપણે જોઈએ તો હું માનું છું કે 26 ફેબ્રુઆરીનો સવાલ એ રત્ના સરસ છે. કરુણા તો અમદાવાદના ઊંટની આંખોમાં છે, માણસોને તો આંખો જ નથી. આ માણસે 1964માં લખ્યું હશે, આપણે 2017માં હજુ એ વિશે દ્વિધામાં છીએ, પણ હવે માનતા થયા છીએ કે માણસને તો આંખો જ નથી.
ઉકળતા ડામરની સડકો પર ચાલતા ચાલતા એમની બુદ્ધિ પર હવે મોતિયો બાજી ગયો છે. તે હું પણ અમદાવાદમાં જ રહું છું, અમદાવાદમાં જ રહું છું, બે વખત છે. મારી આસપાસ પણ એક ઝાંખું પડ બાજવા માંડ્યું છે. આપણે રહીએ અમદાવાદમાં તો આપણે થોડા બકાત રહીએ એમ કહ્યું છે. નિરોઝ ક્વોલિટીનું એર કન્ડિશન ભઠિયાર ગલીનો શ્વાસ લેવાનો પ્રયત્ન કરે છે અને ભઠિયાર ગલી તો મણિનગરની વેશ્યાઓના પડછાયા પાડે છે. સાબરમતીની રેતી અહીંના રસ્તે રસ્તે પથરાઈ ચૂકી છે અને રસ્તા રાહ જોઈને બેઠા છે ગાંડા ઘોડાપુરની. સાબરમતીનો આશ્રમ ગાંધીએ માછલા પકડવા નહોતો બનાવ્યો કે ઘાટ પર નાહવા આવતી અમદાવાદણો સાથે કનૈયાગીરી પણ નહોતી કરવી. એને તો સાયકલ રિક્ષા ચલાવનાર અહેમદ શાહને ઓટો રિક્ષા અપાવવી હતી. એને તો સાયકલ રિક્ષા ચલાવનાર અહેમદ શાહને ઓટો રિક્ષા અપાવવી હતી, પણ આ અમદાવાદ બળવંતરાય મહેતાની મોટરના પાટા પર થૂંકવામાંથી અને ઇન્દુલાલ યાજ્ઞિકની ટોપીમાં માથું મૂકવામાંથી જ ઉપર નથી આવતું. પણ આ અમદાવાદ બળવંતરાય મહેતા, એ સમયના આપણા ચીફ મિનિસ્ટર જે પેલા વિમાન તોડી પડાવ્યું એમાં ગુજરી ગયેલા હતા, પણ આ અમદાવાદ બળવંતરાય મહેતાની મોટરના પાટા પર થૂંકવામાંથી અને ઇન્દુલાલ યાજ્ઞિકની ટોપીમાં માથું મૂકવામાંથી જ ઉપર નથી આવતું. કાલે સરખેજની કબરમાં અહેમદ શાહનો ઘોડો હણહણ્યો હતો. આવતીકાલે આદમ મારે બાળને ટકોરા મારીને પૂછશે કે મેં આપેલી પેલી લાગણીઓનું શું. એ તો આજે આપણને પૂછવા આવે એવું છે. મેં આપેલી પેલી લાગણીઓનું શું, ત્યારે હું લાલ દરવાજે એક પૈસામાં બૂટ પોલિશ કરી આપવા તૈયાર થયેલા છોકરાની આંગળી પકડી અમદાવાદમાંથી નાસી છૂટીશ. એ અમદાવાદ નામનું મણિલાલનું કાવ્ય. આપણે થોડી વધુ વાત કરી શકીએ, પણ હું માનું છું કે મેં મણિલાલની કવિતાના બના એટલા આયામો બનાવીને વાતને આસ્વાદાત્મક બનાવવા માટે મેં થોડી એમની કાવ્ય રચનાઓ રજૂ કરી. અકાદમીનો અને મનીષભાઈનો તથા આપ સૌનો, જે મારા વડીલ મિત્રો હાજર રહ્યા એ સૌ મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ધન્યવાદ. થેન્ક યુ. આભાર શ્રી મણિલાલ પટેલ સાહેબ, કવિશ્રી માધવરા મનુ સાહેબ અને આરાધના શોધનનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ ભાષા રસિક, કવિતા રસિક ચાહકો અને ભાવકો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમ પ્રસંગે, કાર્યક્રમ પહેલાં ગુજરાતી અને અંગ્રેજી અખબારોએ 8 વખત નોંધ લીધી, તે તમામ અખબારોના તંત્રશ્રી, રિપોર્ટરશ્રી અને ફોટોગ્રાફરોનો આભાર માનું છું. ઓમ કોમ્યુનિકેશન દ્વારા દર મહિને આપણે સતત 4 વર્ષથી નિયમિત કવિ સાહિત્યકારના જન્મદિન પુણ્યતિથિએ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. એ નિમિત્તે આપણે આમંત્રણ કાર્ડ પણ મોકલીએ છીએ, અખબારો દ્વારા પણ આપણે જાણ કરીએ છીએ. ફેસબુક એકાઉન્ટ પણ છે ઓમ કોમ્યુનિકેશન, એ દ્વારા પણ આપણે જાણ થઈ શકે. એટલે જેમને પણ જો પત્ર ના મળતા હોય, આ વખતે 3-4 વ્યક્તિઓની કમ્પ્લેન પણ આવી છે કે એમને નથી મળ્યા, તે ધ્યાનમાં લઈશું. એટલે જેમને સરનામા ના હોય તે સરનામા પણ આપી શકો છો, જેથી આગામી કાર્યક્રમના અમે આમંત્રણ કાર્ડ પણ મોકલીશું. અને આ દરેક કાર્યક્રમ જે કંઈ કરીએ છીએ એનું વિડીયો શૂટિંગ કરવામાં આવે છે અને એ યુટ્યુબમાં સાહિત્ય વિમર્શ કરીને ચેનલ છે, એમાં આપણે મૂકવામાં આવીએ છીએ જેથી અહીંયા કારણસર જે કોઈ હાજર નથી રહી શક્યા એ લોકો પણ આ કાર્યક્રમનો લાભ લઈ શકે. એ માટે આપ અગાઉ જે કંઈ કાર્યક્રમો થયા છે એ કાર્યક્રમો પણ આપ યુટ્યુબમાં સાહિત્ય વિમર્શ કરીને ચેનલ છે એમાં પણ આપ માણી શકો એમ છો. આગામી કાર્યક્રમ 28 ઓગસ્ટ સોમવાર આવે છે, ઝવેરચંદ મેઘાણીના જન્મદિન છે, એ નિમિત્તે એક વિશિષ્ટ સાહિત્યિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ અત્યારથી જ આમંત્રિત છો. સાંજે 6 વાગે આ જ ઓડિટોરિયમમાં આપણે કાર્યક્રમ કરીશું અને ખાસ આ પ્રસંગની શોભા વધારવા અને ઉત્સાહ
અકાદમીનો હોમ કોમ્યુનિકેશન વધારવા માટે મણિલાલ દેસાઈના પરિવારજનો અહીંયા ઉપસ્થિત છે, એમનો ખૂબ અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર. અને પરિવારના સભ્યોને પણ જો આ પ્રસંગે કંઈ પણ કહેવું હોય કે વાત કરવી હોય તો પૂરતી મોકળાશ છે. ઓકે, આભાર આપ સૌનો, ખૂબ ખૂબ ફરીથી આભાર. બહાર ચા પાણીની વ્યવસ્થા છે, એને ન્યાય આપશો. આભાર. ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ ગંગા વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા તવ શુભ નામે જાગે તવ શુભ આશિષ માંગે ગાયે તવ જય ગાથા જન ગણ મંગલ દાયક જય હે ભારત ભાગ્ય વિધાતા જય હે જય હે.